हेलो दोस्तों, हूँ छू किरणबavaliya અને આપ જોઈ રહ્યા છો યુટ્યુબની અંદર કિરણ વ્લોગ્સ। આજનો વ્લોગ છે જેસલમેર સિટી। આજે આપણે જવાના છીએ જેસલમેરના મહેલની અંદર, જ્યાં ગઢ ઉપર આખું ગામ છે જેસલમેર। ત્યાં એ ગઢની ઉપર 5000થી વધારે વસ્તી તે ગઢની અંદર રહે છે। આ સરસ મજાની જગ્યાએ જવાનું છે આજના વ્લોગની અંદર। આ તમને જે જમણી બાજુ દેખાય છે તે આર્મી મેમોરિયલ મ્યુઝિયમ છે। ઇન્ડિયાના જે આર્મી જવાનો છે, જે શસ્ત્રો છે ત્યાં જોવાના છે, અને બે પ્રકારની ફિલ્મ બતાવવામાં આવે છે અહીંયા। આપણે અત્યારે જઈ રહ્યા છીએ જેસલમેર। જેસલમેરને સુવર્ણ નગરી કહેવામાં આવે છે, એટલે કે સોનેરી નગરી કહેવામાં આવે છે। આપણે થોડી જ વારમાં પહોંચી રહ્યા છીએ જેસલમેર। જે દર્શક મિત્રોએ યુટ્યુબની અંદર કિરણ વ્લોગ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, અને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં। આજનો વ્લોગ છે જેસલમેર સિટી। આપણે થોડી જ વારમાં જેસલમેર સિટીની અંદર પ્રવેશ કરવાના છીએ। આપણે પહોંચી ગયા છીએ જેસલમેરની અંદર। ખૂબ જ સોનેરી નગરી જેસલમેર। આપણે અત્યારે જેસલમેર ગઢની બાજુમાં જ પહોંચી ગયા છીએ। જે તમને સામે દેખાય તે ગઢ છે। એની અંદર, આ ગઢની અંદર 5000થી વધારે લોકો ત્યાં રહે છે। આ ગઢની અંદર એક મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે। મ્યુઝિયમની અંદર રાજાના રજવાડાના વખતનો સમયનું મહત્ત્વનું છે। અત્યારે આપણે ગેટની અંદર, જેસલમેર ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ। તો આ ગઢની અંદર એક રાજાનો મહેલ છે, એની જૂની વસ્તુઓ જે છે, શસ્ત્રો,
ત્યાં એ સંગ્રહાલયની અંદર રાખવામાં આવેલું છે, મ્યુઝિયમની અંદર. એની ટિકિટ છે 100 રૂપિયા, વ્યક્તિ દીઠ 100 રૂપિયા. આપણે અત્યારે ગઢની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. સુંદર મજાનો ગઢ છે. તમને જે બહારથી જે વ્યૂ દેખાય છે એકદમ આખું સોનેરી જેવું લાગે છે આખો ગઢ. રાજસ્થાનનું ફેવરિટ સોંગ છે કેસરિયા બાલમ પધારો અમારે દેશ. આપણે અત્યારે ગઢની ઉપર ચડી રહ્યા છીએ. સરસ મજાની વસ્તુઓ પણ જેસલમેરની અંદર મળે છે. એટલે કે આ ગઢની ઉપર બાંધણીઓ, સાડીઓ. આ ગણેશ પોળ છે, ગણેશ પોળનો દરવાજો. સુંદર મજાના દ્રશ્યો છે. આની પછીનો જે નેક્સ્ટ વિડીયો આવશે તેમાં જેસલમેરના તમામ જે દુકાનો છે તે તમને બતાવીશ નેક્સ્ટ વિડીયોની અંદર. આના પછીનો જે નેક્સ્ટ વિડીયો આવશે તેમાં જેસલમેરની અંદર જે બજાર છે અને એ સમયની તોપ પણ છે એ તમને આના પછીના વિડીયો નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશ, નેક્સ્ટ વ્લોગની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છીએ જેસલમેર ગઢની ઉપર, જે તમે જોઈ રહ્યા છો. હેલો દોસ્તો, આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. આ સરસ મજાનો નજારો છે. આ જે તમને દેખાય છે એ રાજાનો મહેલ હતો એ સમયની અંદર. આ મહેલની અંદર ટિકિટ ચાર્જ લેવામાં આવે છે. અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. બાય.